الله العلي العظيم حسبنا الله نعم الوكيل نعم المولى ونعم النصير الحمد لله الذي هدانا لهذا وما كنا لنهتدي لولا أن هدانا الله لقد جاءت رسل ربنا بالحق والصلاة والسلام على أشرف الأنبياء والمرسلين خاتم النبيين سيدنا ونبينا ومولانا أبي القاسم مصطفى محمد وبعاله الطيبين الطاهرين المعصومين المظلومين واللعنة الدائمة على أعدائهم أجمعين من يومنا هذا إلى يوم الدين ربي اشرح لي صدري ويسر لي أمري واحلل عقدة من لساني يفقهوا قولي أما بعد فقد قال الله تبارك وتعالى في كتابه الكريم بسم الله الرحمن الرحيم لا ينفع مال ولا بنون إلا من أتى الله بقلب سليم سلام اللهم صل على محمد حاضرین مجلس واجب الاحترام سامعین علماء کرام सबसे पहला बारगाह है इमाम ज़माना की खिदमत माँ इमाम अली अलैहिस्सलाम की शहादत नू पुरसो पेश करूँ छू अने आप सर्वे मोमिनी अने मोमिनात की खिदमत माँ पर मजलिस नी आगाज मजलिस की शुरुआत की मोर हूँ एक मैसेज तमें आपवा मांगू छू અને એ છે ઉર્દુમાં જે ઉર્દુ સમજી ગયા છે કહે છે ને કે હર અકલમંદ કો ઇશારા કાફી હોતા હૈ તો એ એક એક શેર નઝરિયા થી હું એ મેસેજ તમે કહીશ પછી તમે સમજી જાઓ ડિટેલમાં બયાન કરવાની જરૂર નથી બઝમે રસૂલ મેં બેઠતે થે હૈદર સે દૂર દૂર બઝમે રસૂલ મેં बैठते थे हैदर से दूर दूर थे शहर के करीब पर दर से दूर दूर है निस्बत जिन्हें साहेबी मिंबर से दोस्तों है निस्बत जिन्हें साहेबी मिंबर से दोस्तों वो कभी बैठते नहीं मिंबर से दूर दूर सलवात पढ़ो मोहम्मद वाले मोहम्मद पर મજલિસ નો કોઈ ખાસ મફહૂમ નથી હોતો સિવાય જેની અંદર ઝિક્ર અલી ન હો મજલિસ યા ગેધરિંગ આપણે કીએ મળવાનું એનું મકસદ પૂરો જ નથી થતો જેમાં કાંઈ ઝિક્ર અલી ન હોય નારે તકબીર
खुदा पोते कही गया छे के ज़ैयन लिमजालिसकुम बिज़िक्र अली इब्न अबी तालिब अलैहि सलाम डेकोरेशन करो ज़ीनत आपो तमारी गैदरिंग्स ने तमारी मजलिसों ने अली ना जिक्र थकी कारण के अली नो जिक्र मारो जिक्र छे मारो जिक्र खुदा नो जिक्र छे अने खुदा नो जिक्र इबादत छे अली नो हर फ़ेल इबादत तब जो छे ना बैग्रामी अली नो हर फ़ेल इबादत अगर उठे छे तो ताजी में इस्लाम माटे उबा थाय छे अगर बैठे छे तो बकाए इस्लाम एटले इस्लाम की शान माटे बेसी जाय छे अगर सुई जाए छे तो रसूल ने जान बचावा माटे सुई जाए छे अरे आइन अली बार कृष्ण दिए जनाबे अबू तालिब अलैहि सलाम बावाज बुलंद सलावत मोमिनों ने चेहरा में जाने जिक्र अली आगी जाए छे तो चेहरो खिली जाए छे मुराद हुब्बे अली से वसूल होती है अली के सदके में दुआ कबूल होती है अली के जिक्र से खुश होते हैं मुहिब मुनाफिकों की तबीयत मलूल होती है मुनाफिकों की तबीयत मलूल होती है एले कोई अगर जिक्र अली ने अगर बर्दाश्त न करी सके तो समझी जाओ कि ये अली नो एम काई इन खाते रिश्तों नहीं अजीजानी ग्रामी अतियारे अतियारे अमारा ऊपर जे इल्जाम लगावा में आविया छे कि हमें दहशतगर्द छे हमें टेररिस्ट छे अजीजानी ग्रामी कोई वक्ते अमारो कसूर फकत इज्जत छे कि हमें अली ने फजाइल हमें अली ना फजाइल ना हक पर मारे दुनिया ने सामने नहीं पहुंचा पावा अत्यारे जरूरत शू छे अली ना फजाइल पढ़वाथी सवाल हर नौजवान नी अंदर हर बुजुर्ग नी अंदर हर मां बहनों नी अंदर एक सवाल इंसान नी अंदर पैदा थाय छे फजाइल अली शा माटे फजाइल अली शा कारण अरे जे अली ए अमोने आपिया छे ना અમે એના ફઝાઇલ પરવાથી અમે હક એનું અદા નથી કરી શકતા નારે હૈદરે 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 ઇમામે સમાના બાબા સુબરંદ સલાવત આખી દુનિયા ને ઇમામ અલી શું નથી આપ્યા અને દુનિયા અલી ને શું આપી એક જોની રોટી એક ફિલોસોફિકલ મજલિસ છે આજે ગૌર ફિકર કરવાની જરૂર છે જિક્ર અલી અને ફિકર અલી કારણ કે જિક્ર અલી યુન ઇબાદા અલી નો જિક્ર કરવું ઇબાદત છે કારણ કે અત્યારે જે અમે અલીના ફઝાઇલ પડવાથી અમે અલીના હક અદા નથી કરી શકતા હું તમને એક એક્ઝામ્પલ આપું અગર તમે બેંકમાંથી 1 મિલિયન પાઉન્ડ યા 1 મિલિયન યુરો તમે કર્જ લ્યો તમે પે નથી કરી શકતા પે નથી કરી શકતા શું પછી કોટ કેસે ઠીક છે કાઈ ના અગર કાઈ પણ પે નથી કરી શકતો તો કમ સે કમ 1 મહિના દી અંદર 50 પાઉન્ડ યા 50 યુરો પે કર શા માટે આખી જિંદગી બીતી જશે અદા નહીં થશે બે શા માટે 50 યુરો યા 50 પાઉન્ડ આપવામાં આવે કારણ કે તારો નામ જે છે બ્લેક લિસ્ટ માં ના આવી જાય તારો નામ જે છે ડિફોલ્ટર્સ ની લિસ્ટ માં ના આવી જાય તારો નામ જે છે ડિફાયો ની લિસ્ટ માં ના આવી જાય એટલે તને 50 યુરો તો કમ સે કમ મહિનામાં ભરવા પડશે માણસો અમે સવાલ કરે છે તમે જ્યારે અલીના હક અદા નથી કરી શકતા ત્યારે તમે અલીના ફઝાઇલ શા માટે ભરો છો અમે અલીના ફઝાઇલ એટલા માટે ભરે છે તાકે અમારું નામ પર ડિફાયો ની લિસ્ટ માં ના આવી જાય હાય દલીલ હાય દલીલ હાય દલીલ
लफ्जों से अदा कैसे हो, तारीफ अली की, कूजों से समंदर कभी खाली नहीं होता, कूजों से समंदर कभी खाली नहीं होता। अज़ीज़ानी गिरामी, ज़िक्र अली ना सुन फ़ज़ाइल, अरे तरन चीजों पर जो इबादत छे, तवज्जो अज़ीज़ानी गिरामी, तरन वस्तु ने जो इबादत छे, कुरान तरफ निगाह करो इबादत छे, मस्जिद ने तरफ जो इबादत छे, अरे अली ना चेहरा ने जो इबादत छे, सवाल शामाते आप बद्दी वस्तुओं ने जो इबादत छे, कारण के ई तरन वस्तु ऊपर अल्लाह नो नूर आवियो छे, जारे कुरान ऊपर अल्लाह नो नूर आवियो तो कलामुल्लाह बनी गयो, मस्जिद मा जारे अल्लाह नो नूर आवियो तो बैतुल्लाह बनी गयो, अली ना चेहरा ऊपर जारे खुदा नो नूर बरसियो तो वजहुल्लाह बनी गयो। हमारा नौजवानों ने अंदर जिक्र अली अने फिक्र अली जे छे एवी रीतना फास्ट हालवु जोईए जेनी अंदर जेथी करीने हमारी बदन नी अंदर खून बागे छे। अजियारे आज तमे बैठा छो ना यहां, तमे तमारी माओ ने दुआ आपो जी, तमे तमारी माओ ने दुआ आपो, कारण के जाने तमे पैदा थया था ना, जाने तमे पैदा थे हमारा नाना भाई हमारा तरफ मुतवज्जे था, जाने तमे पैदा थया हता ना त्यारे तमारी मां या बिस्मिल्लाह कहता हता या अली मदद कहीने तमे दूध पिलावता हता, जाने तमे जरात मोटा थया अने तमे आस्ते आस्ते तमे हालवा मांडिया त्यारे मां तमारी या अली मदद कहता हता, जाने तमे पड़ी जाता हता तमारी मां तमे या अली मदद कहता हता, जाने तमे मोटा थया मां या अली मदद कहता हता, यानी आज मानी अली नी मोहब्बत मानी दूध नी 32 दारों मां तमारी अंदर मुहफ्फिज थई गई छे, तमारी अंदर समाई गई छे अली नी मोहब्बत, एटले बधु तमे आज अहीं आव्या छो, फकत नाम सांभळ्या के आज शबे ज़रबत छे बधा हाजिर थई गया। अल्लाह अकबर, मुनव्वर सलील कहे छे ना कि दुनिया मुझे दीवाना कहे कोई परवाह नहीं, खुदा करे यही मेरा नाम हो जाए, दुनिया मुझे दीवाना कहती है मुर्तजा का, खुदा करे यही मेरा नाम हो जाए, यानी डॉक्टर अगर पागल या दीवानो थई भी जाए इन्हें कोई पागल नहीं कह सकता, ये पागल थे कि मुझे, कारण कि हमें जे छे पेट नी दवा अगर आप ही हंसे तो ये आप ही जैसे मगज नी दवा, पर अज़ीज़ानी गिरामी अली वालो बधु भूली जासे पर नामे अली गलियों में कहवामां नहीं भूले, पोतानो गम भूली जासे पोतानी तकलीफों भूली जासे पर या अली मदद कई ने दुनिया में वेला तो जासे। अने याद रखजो हर चीज नु चार फॉर्म होय छे, तवज्जो अज़ीज़ानी गिरामी, हर चीज नु चार फॉर्म होय छे, एटले चार तरीका होय छे या चार सिस्टम होय छे। एग्जाम्पल एक होय छे कि तमे एक वस्तु कागज ऊपर लखी रखो, रुमाल एक रुमाल छे एने चार शक्लो होय छे, चार सूरतो होय छे, चार चेहराओ होय छे, एक कागज ऊपर तमे लखी लीधा रुमाल, तो हवे ई तमे रुमाल जे तमे लखिया छो एनाथी पसीनो साफ थई शकशे, सवाल हरगिज सवाल नहीं थई शकशे, हरगिज पसीनो साफ नहीं थई शकशे। पछी तमे मगज में विचार्या बीजी शकल रुमाल रुमाल रुमाल, अहीं वात ने उभा करीने एक तमे दाखलो आपू छू के एक शागिर्द हतो एक प्रोफेसर हतो, एक स्टूडेंट हतो एने एक प्रोफेसर हतो, एना सामे सुबह नी सामे एक ब्रेकफास्ट आपने के ना के सवानो नाश्तो लावामां आव्यो, अने ई हतो शुं इंडो ऑमलेट, तो थातो प्रोफेसर फिलोसोफर અને એને શાગિર્દને શીખવા માંગે છે, તને ખબર છે ઈ કેટલા ઈંડા છે, તો જોઈ છે તો એક છે, તો કહે નહીં બે છે, એમાં પછી ડિસ્કશન થયો, એમાં બહુ ડિસ્કશન થયો, કાકે નહીં બે છે બાબા એક છે બે છે, ઓકે હવે તું સાબિત કર કે કેવી રીતના બે છે, કે એક સામે છે અને એક મગજમાં છે,
तो शागिर्द पण बहु उस्ताद निकळ्यो अने के छे के प्रोफेसर जे तमारी मगज मां छे ई तमे खाई लो जे सामे जो खाई लो। तो एक शकल होय छे लखवानी, बीजी शकल होय छे ज़हन मां विचारवानी के रुमाल, त्रीजी शकल होय छे के तमे कहता जा रुमाल रुमाल रुमाल, अने चौथी शकल असली शकल छे पोते रुमाल नी, असली एनु फॉर्म छे रुमाल नु। हवे तरण जे छे बेकार अने एक फायदामंद, ये रहते एक फायदो होय छे, पर खुदा नी कसम नामे अली ने सुन के में अगर तमे मगज मा अली अली करता रहो तो पन इबादत, कागज मा लखो या अली मदद तो पन इबादत। अल्लाह अकबर। अगर तमे जबान थी कहो या अली तो भी इबादत, अने अली ना चेहरा ने जो वो तो भी इबादत। अरे हैदरी तवज्जो छे नजर गिरामी, तो जिक्र अली नो इबादत, अली नो जिक्र इबादत छे, अली नो फजाइल। इन अली इमाम अली अलैहिस्सलाम की जिंदगी ने अंदर जाने पर हमें कोई ने ओरखवा मांगे ना, कोई ने अगर आपने ओरखवा मांगे तो हमें इनी जबान थी ओर के कि इमाम ने अगर हमें ओरखवू हो तो हमें शामा के इमाम ने पोतानी जबान थी न ओर के, पोतानी जबान थी न ओर के हमें जाने के पोते इमाम फरमावे छे के इंसान पोतानी जबान ना नीचे छुपायलो छे। अगर तमे इंसान ने ओरखवू होय ना, ओरखवू के इंसान केतला पानी मां छे, तो मैं एना साथे पहले वात करू, अगर जरा कड़वो हसे तो तमे समझी लेजो के मां कई दम छे ने, जे एनी जबान मां हसे जे पण कोई वक्त एवं होय छे कि जबान ने एटला मीठा, अल्लाह हू अकबर, सलावत करो ना मोहम्मद वाले मोहम्मद पर। भूली जाऊ ई हदीस इमाम ने, ई इमाम नो कॉल, इमाम नो ई जुमलो आया हमें जवाब आपे छे कि ई जुमलो केनी बारा मा छे, अली नो इंसाफ, अली नी जस्टिस। हमें अगर अली नी तारीफ करे तो कोई मोटी बात नथी, अरे नन मुस्लिम, नन मुस्लिम एक लेबनिन क्रिश्चियन हतो जॉर्ज जॉर्डक के जे क्रिश्चियन लेबनीज ने अंदर ये किताब लिखियो छे ह्यूमन वॉइस, जस्टिस ऑफ द ह्यूमन वॉइस, ई इमाम अली इब्न अबी तालिब ऊपर एक अच्छी किताब लिखियो छे, अने ई कहे छे के वो अच्छी मारी जिंदगी ने अंदर रिसर्च करयो, मने अली जे वो इंसाफ करवा वारो मने काई नथी मिल्यो। ई क्रिश्चियन छे एले नन मुस्लिम, ई कहे छे ई किताब ने अंदर ई कहे छे के अली फकत मुसलमानों ना नथी, हमारा क्रिश्चियन ना पण अली छे, अने ई पोतानी दरवाजा मां लखेलो छे दरवाजा मां के दुनिया मां जुल्फिकार जेवी कोई तलवार नथी, अने अली जेवो कोई इंसान नथी। ई एक क्रिश्चियन, हां क्रिश्चियन चोट जॉर्डन किए छे, घना बदा अमारा एवा लीडर्स बनी गया छे कि जे ए लोका पोताना मजहब थी नथी ओरखाता, पोताना सिफत थी, पोताना कैरेक्टर थी ओरखाय छे, जेवी रीतना गांधी, गांधी ने कोई नहीं कहता था कि हिंदू छे या काय नहीं कहता था, फकत ई के ई इंसाफ माटे लड़िया, एने ई दुनिया में मशहूर थई गया। फकत एटलू ज नहीं, मार्टिन ल्यूथर किंग जे ई वोर मा एटलू लड्या, पोते एक उभो थयो, अने ई खास करीने नौजवानों माटे बहुत सपोर्ट कर्यो,
एक लांबी हिस्ट्री छे टाइम नथी ई उभो થયો અને એને કોઈ પણ નથી ઓળખતા એની મઝહબ થકી એને ઓળખવામાં આવે છે કે ઝુલમ ખિલાફ આવાજ બદલ કર્યો અને જોઈએ અમે વિચાર કરે અને તારીખ ઇસ્લામ ની અંદર પણ અમે જોઈએ કે ઇમામ અલી ઇબ્ન અબી તાલિબ સર્વે કાયનાત ની શહાદત ક્યારે થઈ વિચાર કરો ક્યારે થઈ 11મી હિજરી બરાબર કે ના અને ઇમામ અલી અલયહિસ સલામ ની હુકુમત ક્યારે આવી 36મી હિજરી યાની 25 26 વર્ષ ઇમામ અલી અલયહિસ સલામ ખામોશ રહ્યા પણ ખામોશ કેવી રીતના અમારી અમારા એમ કે બસ ઇમામ અલી અલયહિસ સલામ ઘરમાં બેઠા હતા ચૂપચાપ કાઈ બોલે ન બોલે ના કોઈ વખતે જ્યારે બોલવાનું હતું ઇન્સાફની આવાજ બુલંદ કરવાની હતી ત્યારે ઇમામ અલી અલયહિસ સલામ પોતાની આવાજને બુલંદ કરતા હતા જી ઇમામ અલી અલયહિસ સલામ પોતાની આવાજને બુલંદ કરતા હતા અરે વાકયો છે તારીખની અંદર તમે જો આપણી આકલ હેરાન થઈ જશે કે ઉમર ઇબ્ન ખત્તાબની જમાનામાં એક છોકરી આવે છે અને ઈ કે છે પોતે એડમિટ કરે છે પોતે પોતાનો ગુનાહ કબૂલ કરે છે કે હું એક હરામ કામ કરી છું મને સજા આપો ઈ જઈને બોલાવે છે કે હવે સજાનો કઈ બંદોબસ્ત કરો અમે એને સજા આપે હરામ કામ કરી ઇમામ કહે છે વેઇટ ઉભી જા પહેલે અમે એને સવાલ કરે એને પહેલે અમે સવાલ કરે કે તું આ ગુનાહ શા માટે કરી છે એને કહેવાય અલી ઇબ્ન અબી તાલિબ ઇન્સાફ એને કહે છે તું ગુનાહ કરી છે શા માટે કરી છે તું જરા બોલ પબ્લિક ને તું ભલે ઇકરાર કરી છે કારણ કે કોર્ટમાં હોય છે પ્લીડ ગિલ્ટી યા નોન પ્લીડ ગિલ્ટી કે હું ગિલ્ટી છું યા ગિલ્ટી નથી એ કહી રહી છે કે હું ગિલ્ટી છું પણ ઇમામ કહે છે પહેલે બોલ તું શા માટે ગુનાહ કરી છે ત્યારે કહે છે કે હું ભૂખી હતી પ્યાસી હતી મારા પાસે કઈ ખાવાનું નહોતું તો હું એક ભાઈ પાસે ગઈ ખાવાનું માંગવા માટે તો એ મારી રકમ જે મને માંગ્યો છે ને મારો જિસ્મ માંગ્યો હતો હું શું કરું ગાની દીધી મને ભૂખ અને પ્યાસ હતી ત્યારે ઇમામ સૂરે માઇદાની ત્રીજી આયતનું એક આખરી પેસેજ બતાવે છે તમે વાંચો રિસર્ચ કરજો કરે કહે છે કે જે પણ અગર કોઈ ભૂખ યા પ્યાસના કારણથી એને જબરદસ્તી ગુનમાં ગુના કરવામાં આવે ખુદા એને માફ કરી દે છે ખુદા ગફુર રહીમ છે જો અલીનો ઇન્સાફ ફકત ઈજ નહીં અરે ઇમામ અલી અલયહિસ્સલામની જમાનાની અંદર એક ક્રિશ્ચિયન બ્લાઇન્ડ આંધળો બિલકુલ કાંઈ ન દેખતો હતો કાંઈ જોતો ન હતો એ ભીખ માંગતો હતો રાસ્તામાં ઇમામ એના કમ્પેનિયનને ઇમામ એના સહાબીને બોલાવીને કહે છે કે ભાઈ છે કોણ કહે છે બહુ મહેનતી માણસ હતો અને બહુ એ મહેનતને હિંમતથી કામ કરતો હતો પણ અત્યારે એની આંખ હાયલી ગઈ છે ને પગ જે છે બસ ખલાસ થઈ ગયા છે હવે બિચારા પાસે કાંઈ નથી આવીને બિચારો ભીખ માંગે છે ઇમામ આવીને એને પાસે બેસી જાય છે અને એ બધા એના દોસ્તોને કહે છે હવે તમે આજથી એની ઘરમાં તમે ખાવાનું પહોંચાડજો એ હતા અલી ઇબ્ન અબી તાલિબ સુબહાનઅલ્લાહ જોવા જાય ઇન્સાન આપણા નવજવાનોની અંદર અનેક સવાલો પેદા થાય છે અરે પોતે અકીલ જનાબે અકીલ જ્યારે ઇમામ પાસે આવે છે જ્યારે ઇમામ પાસે પોતે આવે છે જ્યારે પર્સનલ પ્રોબ્લેમ હોય છે ત્યારે એ ઓફિસ આપણે એમ કહીએ ને કે ઘરમાં જે છે એ ઓફિસ જે પણ હોય એ શમાને બુજાવી નાખે છે ત્યારે પછી કહે છે કે યા અલી શા માટે એ જે છે શમાને બુજાવી નાખ્યા શા માટે શા કારણ કહે છે કે તું તારા પ્રોબ્લેમ પર્સનલ પ્રોબ્લેમ મારા સાથે ડિસ્કસ કરવા આવ્યો છે મને નથી ખબતું કે એ જે છે એ બૈતુલ માલથી પૈસો છે એ શમા અહીંયાથી મળે છે એનું તેલ જરા તારા પર્સનલ પ્રોબ્લેમમાં વેસ્ટ થઈ જાય બેકાર થઈ જાય અલી ઇબ્ન અબી તાલિબ એવી જ તરીકેથી એક વખત અકીલ પોતે આવે છે ઘરમાં અને ઇમામ જે છે ડ્રાય ફ્રૂટ ખાય છે બસ એક સૂકો ખાવાનું ત્યારે ઇમામ ને અકીલ આવીને કહે છે કે યા મોલા તમે તો બૈતુલ માલના હાકિમ છો આખી બૈતુલ માલની તિજોરી તમારા પાસે છે
તમે આટલું ખાવાનું તમે ખાઓ છો તો ખબર છે મૌલા અલી શું જવાબ આપે છે? કહે છે કે બૈતુલ માલ એ ગરીબોનો હક છે. અલ્લાહ અકબર. એ બૈતુલ માલમાં જેટલા પણ પૈસા છે ને એ ગરીબોનો હક છે, એ અમારો હક નથી. અમે એનાથી ખુશ છે અને અમારો ખુદા પણ ખુશ છે. અલ્લાહ અકબર. પછી અલી નાઈ ભાઈ ફકીર આવીને કહે છે, યાકી મને 1 લાખ દિરહમ જે છે કર્જ છે મારો, મને કર્જ તમે આપો. તો ઇમામ કહે છે મારા પાસે નથી, કા બૈતુલ માલથી આવો, કા તું નથી આપી શકતો, નથી આપી શકતો. કહે કેમ? કે તો કે ના એ તારો પર્સનલ પ્રોબ્લેમ છે. પછી કહે છે કે ઇમામ મને કહે છે ઓકે અગર તને કાપે તો આવ, હું તને એક આઈડિયા આપું છું. ઇમામ એ ઇમામને જે છે ઇમામ એને લઈ જાય છે હીરા માર્કેટની અંદર. એને કહે છે કે જો આ અહીંયા જે છે એ લોકોનો સ્ટોલ છે, ટેબલ છે, એમાં એ લોકો બિચારા પૈસા રાખ્યા છે, ગરીબોનો પૈસો છે. તો એક કામ કર, તારી હિંમત છે એ જો બધા સવાલો બધા જવાબો એ અમારા માટે એક મેસેજ છે, અમારા માટે એક તરીકો છે એ લોકોને સમજાવવા માટે. જેવી તરીકેથી એક પ્રોફેશનલ ટીચર જ્યારે પોતાના બચ્ચાઓને કંઈ સમજાવે છે તો પહેલે એવેલ્યુએશન તૈયાર કરે છે, પહેલે સવાલ તૈયાર કરે છે, પછી પોતે જવાબ એની સ્ટાઇલમાં આપે છે. વાત જોઈએ છે કે બચ્ચાઓનું સ્ટુડન્ટ્સનું જવાબ કેટલું હોય છે, ત્યારે પોતાનું એક એસ્ટિમેશન પોતાનું એક એક્સપિરિયન્સ એ લોકોની સામે બયાન કરે છે. ત્યારે અકીલ ને ઇમામ અલી અઝમસલામ કહે છે કે આ જે પૈસા છે ના બોક્સ જે છે, કેશ મશીન જે છે, કેશ છે જે પણ છે, એ તું પોતે તોડી નાખ અને તું લઈ જા. તો ત્યારે કહે છે ના મારા પાસે તાકાત નથી, હું ખુદાને શું જવાબ આપીશ? અલ્લાહ અકબર. એ ગરીબોનું માલ છે કે બસ તને તું અહીંયા અટકી ગયો તો તું એ શા માટે વિચાર કર્યો કે અલી કે જે ગરીબ જે બૈતુલ માલના ગરીબ માણસો બિચારા પૈસા જમા કરી કરીને અહીંયા લઈ આવે છે ને હું તને આપી દઉં? ત્યારે અકીલ કહે છે કે યા અલી હવે હું સમજી ગયો કે તમે અલી અને અલી જ છો, તમારા જેવું બીજો કોઈ બની શકતો જ નથી. સલાત કરો મુહમ્મદ વાલે મુહમ્મદ પર. ન જિસ દિલો મે ન કભી સમાઈ હુબ્બે અલી, ન જિસ દિલો મે ન કભી સમાઈ હુબ્બે અલી, યે બડી નફાસત પસંદ હોતી હૈ. અલી ની મોહબ્બત કોઈ દિવસ નજીસ દિલ ની અંદર કોઈ દિવસ નહીં રહી. નજીસ અગર પેટમાં અગર હરામ ગિઝા હશે તો અલી ની મોહબ્બત આવી જ નથી શકતી. મગજ અગર અમારો નજીસ છે, મગજ અમારો જે છે નજીસત થી આલુદા છે, તો હરગિઝ અમારી અંદર અલી ની મોહબ્બત આવી શકતી જ નથી. કારણ કે અલી ની મોહબ્બત પાક છે, તાહિર છે. ઇન્નમા યુરીદુલ્લાહુ લિયુઝહિબા અન્કુમ રિઝા અલ બૈત વ યુતહ્હિરકુમ તતહીરા. જેથી કરીને અમારો અલી ની મોહબ્બત નું કનેક્શન એક તૂટી જાય છે, એક નબળો પડી જાય છે. અરે અહીંયા યા અલી મદદ ફકત ઇન્સાન કીએ. તો ઇમામ અલી પોતે આવે છે. હુકુમત ઇમામ અલી ની જિંદગી તમે જો, આ ઇમામ અલી નો ઇન્સાફ. એટલા ઘણા એક્ઝામ્પલ્સ અમારી સામે છે. ઇન્શાલ્લાહ સવાલ એ પેદા થાય છે કે આખિર ઇમામ અલી નો રિશ્તો ઇસ્લામ સાથે હતો તો બરાબર સમજાણું, પણ હતો તો શું હતું? એ જરા ઇમ્પોર્ટન્ટ ટોપિક છે. આજે અમે યા અલી કહે છે બરાબર, હા પણ આપણે જરા કમ્પોયર કરે કે અમારો ઇસ્લામ સાથે રિશ્તો છે કે નહીં.
ને અલીનો રિશ્તો ઇસ્લામ સાથે, અલીના ક્રાઇટેરિયા ઇસ્લામ સાથે જે હતો એ હતો શું, એના ઉપર ઘણો ફિક્ર કરે આપણે અને વિચાર કરે અને અમારો રિશ્તો ઇસ્લામ સાથે કેવો છે. ઇન્શાઅલ્લાહ 21મી રાતના બહુ ડિટેલમાં ઇન્શાઅલ્લાહ તમારી સમક્ષ પેશ કરીશ. ફક્ત એક સવાલ કે જે અમારા નૌજવાનોની અંદર એક સવાલ પેદા થાય છે, અલી ઇબ્ન અબી તાલિબને ઓળખું એક બલંદ મકામની જરૂરત છે, પણ પ્રેક્ટિસ કરવાથી, ફઝાઇલે અલી પરવાથી, ફઝાઇલે અલી સાંભળવાથી ઇન્સાનની અંદર એક અલીની મોહબ્બત એક ઓટોમેટિકલી આવી જાય છે. અરે ઇમામ અલી પાસે એક આવીને સવાલ કરે છે, મોલા મોલા તમે જે પણ કોઈ તમારા પાસે આવે છે તમે ફટથી તમે જવાબ આપી દો, વિચારતા પણ નથી, જલ્દી જલ્દી કઈ વિચારો, કઈ કેલ્ક્યુલેટ કરો પછી જવાબ આપો. ઇમામ કહે છે, અચ્છા એ બતા કે તારા હાથમાં આંગળીઓ કેટલી છે. તારી હાથમાં આંગળીઓ કેટલી છે? મોલા 5. કા વિચાર્યું નથી, ઇન્વેસ્ટિગેશન નથી કર્યો, રિસર્ચ નથી કર્યો, કા મોલા શું કરું, એ તો હર વખત મારા સામે જ હોય છે. જ્યારે એ વાત કહી ગયા કે હર વખત મારા સામે જ હોય છે, ત્યારે ઇમામ અલી એને કહે છે કે એ મારા ભાઈ, જેવી રીતના તારો હાથ અને આ તારી 5 આંગળીઓ તારી સામે હોય છે, બસ અલીની સામે આખી કાયનાત છે. યે પૂછના હી અબસ હૈ, યે પૂછના હી બેકાર હૈ કે કહાં કહાં હૈ અલી, જહાં જહાં હૈ હકીકત વહાં વહાં હૈ અલી. કહીં અમીન ખુદા, કહીં અમીન પયંબર, કહીં અમીન ખુદા, કહીં અમીન પયંબર, ઇન્હી લતીફ હિજાબોં કે દરમિયાં હૈ અલી. અરે હૈદરી એક સવાલ છે અમારી ઝહેનોમાં આવે છે અને એ નૌજવાનોની ઝહેનમાં, અને પછી તમારી ઝહેમત હું તમામ કરી દઈશ. બસ કે ઇમામ અલી ઘરમાં હતા, જનાબે ફાતેમા ઝહરા સલામલા અલીહાને એટલું બધું ટોર્ચર કરવામાં આવ્યું હતું ને તારીખ, એટલું ટોર્ચર, એટલી સજા કે જનાબે ફાતેમા તો ઝહરા સલામલા અલીહા એમને કીધા કે મારા દુશ્મનોને પણ મારી કબર મના. સવાલ, ક્વેશ્ચન, અલી ફાતેહ ખૈબર, અલી ફાતેહ બદર હોને, અલી ફાતેહ ખંદક, શમતે રિવેન્જ નથી લીધા, બદલો નથી લીધા. અરે અલી અગર ઝુલ્ફિકાર કાઢે ના, ફકત અલીની ચમકતી હોવી ઝુલ્ફિકાર એ જ કાફી હતી, તો શા માટે અલી ઇબ્ન અબી તાલિબ રિવેન્જ નથી લીધા? સવાલ પેદા થાય છે, શા માટે? કારણ કે એને સમજવા માટે તમે રસૂલ ખુદા મુહમ્મદ મુસ્તફા સલ્લલ્લાહુ અલી વ આલિ વસલ્લમ ના જે મદીનાના જે શરાઈત હતા ને, કન્સ્ટિટ્યુશન્સ જેને કહે છે, મદીનાના કન્સ્ટિટ્યુશન પહેલે તમે એને વાંચવું જોઈએ. અને મદીના એવું સિટી હતો કે રસૂલના જમાનામાં અમનો અમાન, અમનો અમાન હતો. અને એવી રીતે કે માણસો ક્રિશ્ચિયન, જૂઈઝ, યહૂદી લોકો મુસલમાન થતા હતા, ફકત રસૂલ ખુદાના કન્સ્ટિટ્યુશન્સ ને, કાનૂન ને મદ્દેનજર રાખીને મુસલમાન થતા હતા. અને કન્સ્ટિટ્યુશન્સ ની પહેલી શરત એ હતી, અગર તમે જેના સાથે પણ પ્રોબ્લેમ હોય, તમે મદીનાની દાયરામાં, મદીનાની બોર્ડરની અંદર તમે એ લોકો સાથે રિવેન્જ નથી લઈ શકતા. હવે અલી રસૂલ ખુદાનો પહેલો જાનશીન, પહેલો ખલીફો એ જ હશે કે જે રસૂલ ખુદાના આ કન્સ્ટિટ્યુશન ઉપર પહેલો અમલ કરવા વાળો હોય. સલવાત પર મુહમ્મદ વ આલે મુહમ્મદ પર. અને એક વાત યાદ રાખો મારા ભાઈઓ, એક વાત યાદ રાખી લેજો,
આપણે બધાને ખબર છે કે અમે અમારા ઉપર અલીના બહુ અહેસાન છે, બહુ અહેસાન છે અમારા ઉપર અલીના. પણ જે કોઈ એક અમલ કરશે, જે કોઈ એક અમલ કરશે ના, એ અલી ઉપર અહેસાન કરશે. હાય હાય હાય, અમારા ઉપર અલીના બહુ અહેસાન છે. તમે તૈયાર થઈ ગયા રોવા માટે ના? ખુદા ખુદા તમારી ઇન ઇન આવાજોને સલામત રાખે. અમારા ઉપર અલી ઇબ્ને અબી તાલિબના બહુ અહેસાન છે. પણ અમે એક અમલ અગર કરશું ને અમારા ભાઈઓ, તો અમે અલી ઉપર બહુ અહેસાન કર્યા. વાકેયો તમે સાંભળશો, તમે જરૂર એની અંદર તમે જવાબ મળી જશે. મુસૈયબ સીન થી થાય છે, જે ઇરાકની અંદર એક જગ્યા છે, ત્યાં વધારે પડતું જે છે દુશ્મન અને અલી તે જમાનામાં રહેતા હતા. પણ એની બાજુમાં એક અવશેષ અલી હતો. રોજ એ જાતો હતો નજફમાં, ઇમામ અલીની ઝિયારત કરતો હતો, ઇમામ અલીની ઝિયારત કરતો હતો. પણ એની બાજુમાં એક ઇમામ અલીનો દુશ્મન, ઇમામ અલીનો કટ્ટો દુશ્મન હતો. જાણે પછી જાય ઝિયારતમાં એને રોજ રાસ્તામાં નડે, રોજ એને કાંઈ ને કાંઈ કહે. બિચારો એ શાંત રહીને ચૂપચાપ કરીને હાલ્યો જતો હતો. એક વખત એવું આવ્યો કે આ દુશ્મનાને અલી બારે નીકળે છે, પોતાના હાથ નીકળે છે કે તું રોજ નજફમાં જાય છે, અલી ફલા છે, અલી એમ એ જુજા, હવે મારી અલીની શિકાયત કર અલી પાસે, હું જોઉં કે અલી મને શું કરે છે. બસ એમ કરીને ગુસ્સામાં આવી પણ એ ઝિયારત માટે જતો હતો, અલીની મુલાકાત કરવા માટે જતો હતો, અલીની ઝિયારત કરવા માટે જતો હતો. ત્યારે એ કહે છે, હવે હું તને કાંઈ ન કહું પણ તારી શિકાયત કરીશ મારા મૌલા પાસે, તારી શિકાયત કરીશ મારા મૌલા પાસે. કા જા તું અલી પાસે, મારી શિકાયત જે પણ કરવી હોય. બસ અઝીઝો આ જાય છે અને ઇમામે અલીના હરમમાં નજફે અશરફમાં ઝરીને પકડીને વાર વાર રોયે છે, ઝરીને ચૂમે છે અને કહે છે, મૌલા મૌલા આજે હું મારા માટે કાંઈ નથી માંગવા માટે આવ્યો. મૌલા એ તમારો દુશ્મન છે, તમારો જે છે તમારા બારામાં જેમ તેમ બોલતા રહીએ છે. મૌલા તમે એને કાંઈ સજા આપો, મૌલા તમે એને કાંઈ દર્શ આપો, તમે એને કાંઈ લેસન આપ્યો. બસ એની બારામાં કદવા કરે છે અને કહે છે, મૌલા તમે એને કાંઈ કરો. બસ મુસાફર ખાનામાં રાત રાત સુવે છે, ઇમામ અલીની મુલાકાત થાય છે. એક વખત ઇમામ અલી અને કહે છે કે એ મારા આશિક, મારી એક માંગણી છે, તું કબૂલ કરશે? કે મૌલા હું અત્યાર સુધી તમારી કોઈ પણ વાતને જે છે રદ નથી કર્યો, તમે તમારી શું માંગણી છે? આ જે દુશ્મન છે તમારો એને તું માફ કરી દે. એ ખ્વાબમાં ગુફ્તગુ થાય છે, મૌલા મૌલા અરે હું શા માટે માફ કરું, અરે તમારો દુશ્મન છે, એ મારો દુશ્મન થઈ ગયો, હું એને માફ નહીં કરું. કે છે કે મેં તું તને મારે હકની કસમ આપું છું, તું એને માફ કર, કારણ કે એ મારા ઉપર અહેસાન કર્યો છે, મારા ઉપર અહેસાન કર્યો છે. કા મૌલા એ તો તમારો દુશ્મન છે, તમારો ઉપર કેમ અહેસાન કરી શકે? કહે છે કે એનું કામ છે, જે ખેત ખલાવતો હતો, ખેડૂત હતો, પણ જ્યારે એ નદી ફુરાતના કિનારે જતો હતો ના, ત્યારે નદી ફુરાતને પાણીને જોઈને ઉમર સાદ ને ઝિયાદ ને લાનત મોકલતો હતો અને કહેતો હતો કે અરે હુસૈન તારું શું બગાડ્યો છે, તારા પાસે કઈ કમી ન હતી, તું શા માટે પાણી બંધ કર્યો? પણ એ રોતો હતો અને એના આંખમાં આંસુ આવતા હતા અને પાણીને પાછો ફેંકી દીધો. અલ્લાહ અકબર, આ સાંભળીને ઇમામનો આશિક એક વખત પાછો મુસૈયબ જાય છે અને આ સામે આવે છે અને કહે કે તું મારી શિકાયત અલી પાસે કર્યો છે? કારણ કે હા કર્યો છું, પણ અલી તને સજા નહીં આપે કારણ કે તું અલી ઉપર અહેસાન કર્યો. ત્યારે કહે છે હું શું અહેસાન કર્યો? આખું વાક્ય બયાન કરે છે અને કહે છે કે અરે તું તારી આંખમાં ગમે હુસૈન ની નામ ઉપર બતરે ફકત દીપા તારી આંખમાં બહેતા હતા અને ઇમામ અલીને પસંદ આવ્યો. ત્યારે એ ચોકી જાય છે અને કહે છે તે વખતે હું ફકત એકલો હતો, મારા સાથે બીજો કોઈ ન હતો, અલી બીજી દુનિયામાં છે, અલીને મારો આ રાસ કેમ ખબર પડી? ત્યારે કહે છે એ આશિકે અલી મને માફ કરી છે, પહેલે હું અલીનો દુશ્મન હતો, હવે હું અલીનો મોહિત થઈ ગયો. અલ્લાહુ અકબર.
आशीर्वाद देना, हमारा दिल कितना राजी था तुमसे। जज़ाकुम रब्बुकुम, खुदा तुम्हें कोई गम ना आपे सिवाय गमे अली मुर्तज़ा, सिवाय गमे मज़लूम करबला। अल्लाह हू अकबर, एक ऐसी रात आवी, ऐसी रात आवी के जनाब मेरी मामे अली उम्मे कुलसूम ना गरमा मेहमान आता, बड़ा बच्चा हो इफ्तार ना टाइम में बेगा थया, इमाम पासे दूध लाखवा मावियो अने नमक लाखवा मावियो, इमाम कहे छे के मने फकत नमक आवो अने दूध ले हटावी ना को, त्यारे आजाद आरो इमरे उम्मे कुलसुम ने बच्चा कहे छे मोल बाबा बाबा दूध ले लई लो, कहा के तने खबर छे ना कयामत ना दिवस है मने मेलो हिसाब आप ऊपर से। अली ने जराय पर पसंद नथी के अली वदारे ताए हिसाब देवा मा आपे, अजरकुम अल्लाह अली ना वक्ती रोजो इफ्तार करे छे। उम्मे कुलसुम कहे छे के इमाम अली कोई वक्त खाई पोता ना हुजरा मा जाए छे अने बारे निकले छे, गरमा हुजरा मा जाए छे अने बारे निकले छे, एनी जमान मा इन्ना लिल्लाहे वा इन्ना इलैहि राजिऊन। बस आज जुमला इमाम अली ना मोड़ा ऊपर आता, आजादारो आजादारो तमे सामरी शको सुभाने मोर, इमाम अली बारे निकले छे। उम्मे कुलसुम कहे छे बाबा बाबा अरे आमी हालत जनाबे ज़ैनब पर आता हसन हुसैन पर आता, अरे आ सन 61 हिजरी नो कूफो नथी। अल्लाह अकबर बजाता, अरे कहे छे बाबा बाबा हमें आवी हालत कोई दिवस तुम्हारी नथी जोई, त्यारे इमाम कहे छे के अरे ज़ैनब उम्मे कुलसुम हसन हुसैन अली नो टाइम आवी गयो छे के अली हवे पोताना महबूब साथे मुलाकात करवा जाय छे। बस इमाम पोतानी विधा पोताना शाना ऊपर राखे छे, माता ऊपर आखो राखे छे अने गद्दी बारे निकले छे, त्यारे तमे सांभळ पादा धारो अली पोताना हाथ थी जानवरो ने वेगाता हता। अरे बतक आवी रे इमाम नो इमाम नो इमाम ने अबा पकड़ी लिए छे, इमाम ने अबा ने पकड़ी लिए छे, इमाम ने इमाम अरे जानवर आवी ने इमाम नो रास्तो रोके छे, पोता ना बे जबानी थी इमाम ने किए छे के अरे मौला अमोने खबर पड़ी गई के तमे आओ जाओ छो पर तमे पाछो नहीं आओ, तमारा जे मुस्तकी इमाम अमोने क्या रे मलसे। अगर तमे इनु ख्याल नथी राखी शकता तो तमे इने आजाद करी दे जो, तमे इने आजाद करी दे जो। आज रकम अल्लाह इमाम मस्जिद मा जाय छे इब्ने मुलजे आज जे लानतुल्लाह रे आ उजो सूतो हतो, अरे जे भी तई सूतो हतो जहरी ली तलवार इने संतारे लो हतो, इमाम इने उठारे छे अने कहे छे के उठ नमाज नो टाइम छे। आज रकम अल्लाह इमाम अली नो जुमलो छे वसीयत नी टाइम में, इमाम कहे छे के मने पे बे चीजो नु खौफ मने बो आवी गयो, एक के जारे उ खुतबो आप तो हटो ना तो मारा खुतबा ले तोड़वा मा आवियो, अने बीजो हु मारो सजदो मुकम्मल नथी करी सकियो, त्यारे अजब नहीं के जनाबे ज़ैनब आवाज आपता था के अरे बाबा फिक्र न कर जो तमारो खुतबो हु बाजारे कूफा मा आवे। अरे कहे थे अरे बाबा तुम्हारो एक सजदो जे तमे अचानक करी सकिया करबला नी मैदान मा वो एवो सजदो
છે વચમાં આવીને ઇમામ અલી કહે છે અસહાબને કહે છે તમે હાયલા જાઓ હવે તમે હાયલા જાઓ મને ખબર છે જ્યારે હું ઘરમાં પહોંચી ત્યારે મારી ઝૈનબની રોવાની આવાજ બલંદ થશે મારી ઉમ્મે કુલસુમની આવાજ બલંદ થશે હવે અલીના પાસે તાકાત નથી કે અલી આ રોવાની આવાજ પોતાની કાને સાંભળે તમે મહેરબાની કરીને આયલા જાઓ હું કહીશ મૌલા આજે તમે તમારી દીકરીઓનું પરદાનું